ડાકોરમાં રણછોડ રાય ને અંબાજીમાં માં અંબા, સોમનાથમાં શિવજી અને બોચાસણમાં સ્વયં શ્રીજી. તો પછી આજે હું શું કામ વાત કરું બીજી? આપણા આખા દેશમાં જ્યાં જુઓ ત્યાં દેવોના ઊંચા ઊંચા શિખરબંધી મંદિરો તો ઘણા છે. ત્યાં જવા આવવા વાળા લાખો લોકો પણ છે. પણ જ્યાં સુધી આ મંદિરોની આજુબાજુ વીંટાયેલા ભારતમાં સ્વચ્છતા નિર્માણ નહીં થાય, ત્યાં સુધી આ જગતનો તાત જગન્નાથ આ જગતમાં આવી પ્રભુતા નિર્માણ કેવી રીતે કરશે? અને આ દેશમાં સ્વચ્છતા નિર્માણ કરવાની જવાબદારી એકલા વડાપ્રધાનની, એકલા મુખ્યમંત્રીની કે એકલા જિલ્લા કે તાલુકાના પ્રમુખોની નહીં, અરે શાળા કોલેજોના આચાર્યોની પણ નહીં. ભારત દેશના 125 કરોડ નાગરિકોની છે. મતલબ સ્વચ્છતા એ આપણા સૌની વ્યક્તિગત અને નૈતિક જવાબદારી છે. स्वच्छ हो तन मन जीवन अपना, जन जन को संदेश. स्वच्छ हो घर और आंगन अपना, स्वच्छ हो देश परदेश. अमने न खवे युद्ध અને આંધી, અમને ન ખવે યુદ્ધ અને આંધી. અમારે તો જોઈએ બુદ્ધ અને ગાંધી, અમારે તો જોઈએ બુદ્ધ અને ગાંધી. આવો નારો પોકારનારા દરેક ભારતીયોને મારો એક જ સવાલ છે કે ગાયની સાથે પાછળ ધીમા આવે અને ભેંસની સાથે પાડું. ક્યારે કોઈએ ગાય ખરીદી હોય અને પાછળની કિંમત અલગથી ચૂકવી હોય એવું ક્યારે બન્યું છે ખરું? આખી દુનિયામાં આવો કિસ્સો ક્યાંય નહીં જોવા મળે. મતલબ એનો એ થાય કે ગાયની પાછળ વાછડું હોય તેમ પૂજ્ય બાપુની પાછળ સ્વચ્છતા હોય ને હોય જ. જેમ વાંસળીને વાગતા પહેલા વિંધાવવું પડે છે, જેમ વાંસળીને વાગતા પહેલા વિંધાવવું પડે છે, જીવન જીવી ગયા તેવું બતાવવા માટે મરવું પડે છે, તેમ પૂજ્ય મહાત્મા ગાંધીને, પૂજ્ય બાપુને સમજવા માટે સ્વચ્છ ભારતનું નિર્માણ કરવું પડે છે, કરવું પડે છે, કરવું જ પડે છે. મને તો નવાઈની વાત એ લાગે છે કે જે દેશ માટે મર જાયેંગે મિટ જાયેંગે ના નારા લગાવવા વાળા લોકોને રસ્તા પરથી કાગળનો ટુકડો કે કેરાનું છોતરું ઉઠાવવામાં કમરમાં દુખે છે અને છતાં પોતાની જાતને ગાંધીવાદી બતાવે છે. એવા કપૂતો તો ભારત દેશ માટે ધિક્કાર સમાન છે. જ્યારે આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણે ચંદ્ર અને મંગળ સુધી તો પહોંચી ગયા, પણ ભારત માતાને સ્વચ્છતાની ચૂંદડી નહીં ઓઢાડીએ તો આપણે મહાત્મા ગાંધીના હૃદય સુધી ક્યારેય નહીં પહોંચી શકીએ. ભારત દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને આપણે તેમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવું આપણું નાનકડું સ્વકર્મ ધરીશું ને તો જ સાચા અર્થમાં આપણને માનવ અને ભારતીય કહેવાનો અધિકાર છે. પૂજ્ય મહાત્મા ગાંધીજી પોતે પણ સ્વચ્છતાના પૂજારી હતા અને તેથી જ તો બીજી ઓક્ટોબરના દિવસે જ્યારે આપણે બાપુની જન્મ જયંતિ ઉજવતા હોઈએ છીએ ત્યારે બાપુના ચરણે આપણે સ્વચ્છતાના પુષ્પો નહીં ધરીએ ને તો ત્યાં સુધી બાપુને સાચા અર્થમાં આપણે શ્રદ્ધાંજલિ આપી નહીં કહેવાય. અને આપણે ખરેખર આપણા ભાગ્યમાં પૂજ્ય બાપુના ચરણે આ સ્વચ્છતાના પુષ્પો ધરવાનો મોકો મળે છે, તો આવો એને વધાવી લઈએ. આજના દિવસે દાને દાને મેં કેસર કાદમ માનીને ગલોફામાં વિમલનો ડૂચો મારનારા યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે તમે તમારા પેટમાં કચરો નાખો છો, એનાથી અમને કંઈ મતલબ નથી, પરંતુ પિચકારીઓ મારીને મારી ભારત માતાના તનને પ્રદૂષિત કરી રહ્યા છો ને એ અમે ક્યારેય સહન નહીં કરી શકીએ. સિગરેટના દમ મારીને પોતાની જાતને 12,92,000 જેવો દેખાડો કરો છો ને એવા લોકોને હું વિનંતી કરું છું કે તમારી જિંદગી તો બીડીમાં ફૂંકાઈ ગઈ, પાનમાં ચવાઈ ગઈ, પણ હું ભારત માતાની સ્વચ્છતાને ક્યારે ફૂંકવા નહીં દઉં. ક્યારે ગંદકી ફેલાવવામાં આપણા સૌનો હાથ હશે ને તો ભારત માતાના દીકરા નહીં કહેવાઈએ. જ્યારે હું રસ્તા પર પડેલો કાગળનો ડૂચો ઉપાડવામાં શરમ ના અનુભવું તો એક દિવસ મહાત્મા ગાંધીની કલ્પનાનો દેશ સ્વચ્છ ભારત
આપણે પૂજ્ય બાપુના ચરણે ધરી શકીશું. અને જ્યારે હું કચરા પેટીમાં છે લઈ અને કચરો બહાર ફેંકવા જતો હોઈશ ને, તારે મહાત્મા ગાંધીની છબી પણ બોલી ઉઠશે. વાહ, ક્યા સીન હે! દુનિયાની તમામ પ્રોબ્લેમોનું સોલ્યુશન એટલે સ્વચ્છ ભારત. ખરેખર સાચી વાત છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આવો સૌ સાથે મળી સુંદર કરીએ વિચાર. સ્વચ્છતા અભિયાન કો સબ મિલકર કરે સાકાર, સબ મિલકર કરે સાકાર. મિત્રો, આટલું સાંભળ્યા પછી મને લાગે છે કે તમને કહેવાની કોઈ જરૂર જ નથી કે આ વિડીયોને લાઈક, શેર કે સબસ્ક્રાઇબ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. છતાં કહી દીધું તો ક્ષમ્ય ગણજો. અને હા, બેલ આઇકોન દબાવીને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.